કોંગ્રેસ એક વાત આપણે સ્વીકારવી પડશે કે યુવાનો માટે અન્ન યોજના લાવી, કે બાળકો માટે શિક્ષણની યોજના લાવી, કે રાજીવ આવાસ યોજના લાવી, કે જવાહરલાલ નહેરુ શહેરી વિકાસ યોજના લાવી, એ લોકો સુધી પહોંચાડવામાં, પ્રચાર કરવામાં નિષ્ફળ ગઈ. એની સામે કોઈ પણ કારણસર કારણની ઊંડાઈમાં ઉતરવું જરૂરી છે. લોકો પણ કારણ સમજે છે કે નરેન્દ્ર મોદી સાહેબે જે પ્રચાર કર્યો, જે એકદમ વાયુવેગી અને મીડિયામાં છવાઈને જે પ્રચાર કર્યો, એને લીધે જે આભા થઈ એ કોંગ્રેસ તોડી ન શકી, એ એક હકીકત છે. અને એની દુરસ્તી પણ પક્ષ સમય જતા કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આભાર આપનો હેમાંગભાઈ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરવા બદલ. આપ ડોક્ટર હેમાંગ જે સ્પષ્ટતા કરી રહ્યા હતા, મેં હમણાં જે કહ્યું એ પ્રમાણે કે મધુ કોડા ભારતીય જનતા પાર્ટીના ના તો ઉમેદવાર છે કે ન એ ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરી રહ્યા છે. જય ભારત સમતા પાર્ટી એમની એક જુદી જ પાર્ટી છે, જેના 19 ઉમેદવારો ઝારખંડમાં ચૂંટણી લડી રહ્યા છે. અને મધુ કોડા અને ગીતા કોડા એમના વાઇફ, એ બે એ એમના સિરિયસ કન્ટેન્ડર કહી શકાય તેવા ઉમેદવારો છે. અને જ્યાં સુધી મધુ કોડા સાથે ભારતીય જનતા પાર્ટીના કોઈ એલાયન્સનો સવાલ છે, ત્યાં સુધી બહુ જ સ્પષ્ટતા કરી દઈએ કે ચૂંટણી પ્રચાર દરમિયાન પણ મધુ કોડાને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, ત્યારે એમના તરફથી એવું કહેવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી તરફથી ન તો મારે કોઈ વાતચીત થઈ છે કે મને કોઈ એવા ફિલર્સ મોકલવામાં આવે છે. એટલે આ બાબતનું હું પૂરેપૂરું ખંડન કરું છું કે જે 3400 કરોડના કૌભાંડ સાથે ઝારખંડમાં સંકળાયેલ છે, તે મધુ કોડા સાથે ભારતીય જનતા પાર્ટીને આજની ઘડીએ આ ક્ષણે સ્નાન સૂતકનો સંબંધ નથી. અમીબેન શું કહેશો ડોક્ટર હેમાંગ જ્યારે આ પ્રકારની સ્પષ્ટતા કરી રહ્યા છે? અત્યારે સંબંધ નથી, પણ જ્યારે સત્તા પાકી કરવાનો સમય આવશે ત્યારે એમનું જે પેલો સગવડિયો છે કે ભાઈ સત્તા માટે તો સમાધાન કરી લેવું. આપણા બે દાખલા છે, એક તો યેદુરપ્પા જે પાછા આવ્યા એમને લઈ લીધા, વધાવી લીધા, અને બાબુ કન્વિક્ટેડ છે, પણ આજે ભલે સ્ટે મળ્યો છે એમને કોર્ટમાંથી, પણ એન્ડ રિઝલ્ટ નથી આવ્યું. એ આજે કેબિનેટ મિનિસ્ટર છે, એટલે સત્તા માટે કોઈ પણ સમાધાન કરે છે એ બીજેપીનું એક ખાસિયત છે. એટલે એમાં અત્યારે જ્ઞાન સૂતકનો સંબંધ નથી ને બધી વાતો નથી. બાબુ બોખરિયાજીનું કન્વિક્શન કેન્સલ થયેલું છે, જ્યુડિશિયરી સિસ્ટમનો ચુકાદો છે કે બાબુ બોખરિયા સામે કોઈ પણ પ્રકારનો પ્રાથમ દર્શનીય કેસ ઉપસ્થિત થતો નથી અને તેમની સામે થયેલી સજા રદબાતલ થવાને પાત્ર છે. એ તાજેતરનો લેટેસ્ટ ચુકાદો છે. અમીબેન ડોક્ટર સાહેબ, એ તમે સ્વીકાર ઓર્ડર બતાવો પહેલા, કારણ કે ખાલી તે જાહેરમાં છે. પણ વાત એ છે કે નૈતિક રીતે પણ એમણે રાજીનામું આપી દેવું જોઈએ, જો આટલું મોટું કૌભાંડ કર્યું હોય માઇનિંગ નું, અને તે છતાં તમારો અંગત અભિપ્રાય હોય શકે. તમારો તો તમે તો બાકી જ્યુડિશિયરી સિસ્ટમ કૌભાંડ કર્યું હોય તેવું પુરવાર કરીને બતાડો ને. ડેમોક્રેસીની સૌથી મોટી દુર્ભાગ્ય છે કે આપણે આવા બધા નેતાઓને ઇલેક્ટ કરીએ છીએ, વોટ કરીએ છીએ. મને સૌથી પહેલા એટલે આપણે એઝ એ વોટર આપણે પોતાને જોવું જોઈએ, આપણે પોતાની આંખથી ફરગેટ ધ કોર્ટ એન્ડ ફરગેટ કે આ શું કૌભાંડ છે. પણ અનફોર્ચ્યુનેટલી અહીંયા મની પાવર આવે છે, અને એ મની પાવરના લીધે જે આપણી જે જે ડાઉન ધ ક્લાસ લોકો છે એ મની પાવરના લીધે ત્યાં વોટિંગ કરે છે. એટલે એ તો આપણે પ્રજાએ જોવાનું છે ને, તો આપણે ભોગવવાનું છે. બાકી આ પાર્ટીઓ તો બંને લડ્યા કરશે, ભોગવવાનું આપણું છે. એટલે એઝ અ પ્રજા વી શુડ બી એનલાઇટન. અમે લડતા નથી, અમે બતાવીએ છીએ. આઈ નો મુદ્દો છે ચર્ચા જ ના કરશો. તમારા પૂર્વ પ્રધાનમંત્રી પીવી નરસિંહ રાવ ને એ સુટકેસ કૌભાંડમાં સજા થયેલી, તમે પણ આનાથી આનાથી વધારે આનાથી વધારે ભ્રષ્ટાચારનો સૌથી મોટો ઉદાહરણ શું હોય શકે? 1,70,000 કરોડ ને સુપ્રીમ કોર્ટમાં જે આ કહેલું ને
કે મુંદ્રાને જમીન આપી દીધેલ, મુંદ્રાની જમીન એસીઝેડ ની અદાણીને આપી દીધેલી છે. એ બધા જ કેસોમાં સુપ્રીમ કોર્ટના બહુ સ્પષ્ટ ચુકાદા છે કે કોઈ પણ ચુકાદા ભલે સ્પષ્ટ આવ્યા હોય, પરંતુ એનું ઇમ્પ્લિમેન્ટેશન, ઇમ્પ્લિમેન્ટેશન નો જે સવાલ છે. ચુકાદામાંથી કશું થતું નથી. પર્યાવરણનું જે ખુદ જવાનું હતું તે જઈ રહ્યું છે. સામાન્ય પ્રજાને નહીં, કોને ફાયદો થયો એવું? પર્યાવરણનું જે ધોવાણ થયું, કયા પાંચ જણને ફાયદો થયો એ તમે કહો. ના ના, એ બાબત આપણે આક્ષેપની બાબતે આપણે કહી શકીએ. બાકી જ્યાં સુધી ગુજરાતમાં રોજગારીના પ્રશ્નનો સવાલ છે, ગુજરાતમાં ઇલેક્ટ્રિસિટી જનરેશનનો સવાલ છે, ગુજરાતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સવાલ છે, ત્યાં સુધી આ બધા જ પ્રોજેક્ટોમાં જ્યારે જ્યારે જમીન અપાઈ છે ત્યારે ગુજરાતના હિતને સર્વોપરી રખાયું છે. અને એ બાબત ગુજરાતની પ્રજાએ સ્વીકારી છે ને, માટેને માટે છેલ્લી ચાર વિધાનસભાથી ભારતીય જનતા પાર્ટીને લગભગ 2/3 બહુમતી આપીને ચૂંટે છે. નહીં તો પ્રજા બહુ સમજદાર છે, એને બધી જ ખબર પડે છે. જો ખરેખર એ પ્રમાણે ગુજરાતની વિધાનસભાનું ઇલેક્શન આવે ત્યારે કરીએ, અત્યારે ઝારખંડ અને જમ્મુ કાશ્મીરના વિધાનસભાની ચૂંટણી છે, ત્યારે ગુજરાતના વિકાસના મોડેલને આખા દેશે અપનાવ્યું છે, આખા દેશે અપનાવ્યું છે. અને માટે તો 272 કરતા વધારે બહુમતીથી ભારતીય જનતા પાર્ટી આજે કેન્દ્રમાં સરકાર બનાવી શકી છે. ગુજરાતના વિકાસના મોડેલને આખા દેશની પ્રજાએ સ્વીકારી, સ્વપ્ન સાકાર, વાસ્તવિકતાને સ્વીકારવી જોઈએ. ના ના, વાસ્તવ સ્વીકારેલી છે બધાએ, પણ તમે જે સપના બતાવ્યા છે એ તમે ફળીભૂત કરો. તમે 60 વર્ષમાં જે સપના ફળીભૂત નથી કરી શક્યા, અમારે 6 મહિના થયા. એટલે તમે ટીવી સ્ટુડિયોમાં 6 મહિનામાં ચાલતા હો અત્યારે સપના ફળીભૂત. 60 વર્ષમાં સાયકલ નહોતી બનાવતી જે દેશ, એ આજે અત્યારે હેમંતભાઈ સ્ટુડિયોમાં બેઠા છે જમ્મુ કાશ્મીર અને ઝારખંડ વિધાનસભાની આપણે વાત કરી રહ્યા છીએ કે સુરક્ષાનો મુદ્દો તો મુખ્ય છે જ. આમ છતાં પણ જે રીતે અમીબેને કહ્યું કે સ્થાનિક મુદ્દાઓ છે તે અસર કરતા હોય છે, જે રીતે જ્ઞાતિવાદનું રાજકારણ છે, સાથે જ વિકાસનો મુદ્દો છે, આ બધા જે મુદ્દાઓને જો ધ્યાનમાં લેવામાં આવે, કયા કયા મુદ્દાઓને આધારે ભાજપને વધારે પ્રમાણમાં મત હાલ પૂરતા મળી રહ્યા છે, શું લાગે છે આપને? આજે ઝારખંડ વિસ્તાર છે, ઝારખંડનો આખો વિસ્તાર છે અને જમ્મુ કાશ્મીરનો વિસ્તાર, અહીં જ્ઞાતિવાદી સમીકરણો કેટલાક અસર કરતા રહે છે. કલ્પનાબેન, તમે જે કહ્યું એ પ્રમાણે ઝારખંડમાં જ્ઞાતિવાદી રાજકારણ છે એને કોઈ નકારી શકે તેમ નહીં. એ સંથાલ હોય, મુંડા જ્ઞાતિ હોય, તે પ્રમાણેની અનેક બીજી જ્ઞાતિઓ, હો જ્ઞાતિ છે, એવા અનેક જ્ઞાતિઓ ઝારખંડમાં છે કે જેના ઉમેદવારોનું જે તે મતવિસ્તારમાં પ્રભુત્વ રહ્યું છે. પરંતુ હું એવું માનું છું કે અગાઉ 14 વર્ષમાં જ્યારે જ્યારે પણ એ જ્ઞાતિવાદી સમીકરણને ધ્યાનમાં રાખીને મતદાન કરવામાં આવ્યું અથવા દુર્ભાગ્યપૂર્ણ રૂપે થયું, ત્યારે હંમેશા અસ્થિર સરકાર રચાઈ. ઝારખંડની પ્રજાએ 14 વર્ષના અનુભવે એ બાબતે આ વખતે ખૂબ સ્પષ્ટ પોતાનો જનાદેશ આપ્યો છે કે હવે માત્ર ને માત્ર વિકાસલક્ષી સરકાર ઝારખંડને માટે જોઈએ છે. જે ઝારખંડનું હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ આજે 27મા ક્રમાંકે આખા દેશના બધા 33 રાજ્યોમાંથી આવતું હોય, કે જે ઝારખંડમાં માત્ર 54% લિટરસી રેટ હોય, જે ઝારખંડમાં ઓવરઓલ ડેવલપમેન્ટ માઇન્સ અને મિનરલ્સ 40% હિન્દુસ્તાનના ઝારખંડ પાસે છે, તે છતાં ઝારખંડ સૌથી ગરીબ રાજ્યોમાંનું એક ગણાતું હોય, એ ઝારખંડને માટે સૌથી મોટી કમનસીબીની ઘટના છે કે તેની જ સાથે અસ્તિત્વમાં આવેલા છત્તીસગઢ અને ઉત્તરાખંડનો સારામાં સારો વિકાસ થયો, જ્યારે ઝારખંડ કમનસીબે પાછળ રહી ગયું છે. એ પ્રજા સમજી છે અને એટલા માટે એણે આ વખતે બહુ જ સ્પષ્ટ જનાદેશ, અને મારું જે આંકડા છે તે સૂચવે છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી કદાચ 60થી વધારે બેઠકો ઝારખંડમાં જીતીને 2/3 બહુમતીથી વધારે બહુમતીની સરકાર રચશે. એ જ રીતે જમ્મુ કાશ્મીરમાં છે. જમ્મુ કાશ્મીરમાં વિકાસનો મુદ્દો તો છે જ, સાથે સાથે મારે એ કહેવું જોઈએ કે કોંગ્રેસના જ એક દિગ્ગજ નેતા ગુલામ નબી આઝાદ, એમણે પોતે પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન કહ્યું છે કે અમે નેશનલ કોન્ફરન્સ સાથે કોએલિશનમાં હતા, તે છતાં દક્ષિણ કાશ્મીર, ખાસ કરીને ચેના વેલીવાળો જે વિસ્તાર છે અને જે કાશ્મીરના રિમોટેસ્ટ એરિયા છે, ત્યાં જે પ્રમાણેના વિકાસના કાર્યો થવા જોઈએ, પ્રજા કલ્યાણના કાર્યો થવા જોઈએ, એ નથી થયા. એટલે વિકાસનો મુદ્દો અને સાથે સાથે જે પ્રમાણે પક્ષપાત ભર્યો વિકાસ જે જમ્મુ કાશ્મીરના જુદા જુદા વિસ્તારોમાં થયો છે, તેને માટે પણ ત્યાંની પ્રજાએ સ્પષ્ટ જનાદેશ આપી અને નેશનલ કોન્ફરન્સને નકારી કાઢી છે. અને ભારતીય જનતા પાર્ટીને આજે 25
બેઠકો તો હાલ સુધીમાં ત્યાં. અમીબેન, ચોક્કસ કહી શકાય કે ઝારખંડનું રાજકારણ સમજમાં આવે છે કે જ્ઞાતિવાદી રાજકારણ છે. આવા સમયે શું લાગે છે, કોંગ્રેસે ક્યાંક ઉમેદવારોની પસંદગીમાં થોડી ચૂક કરી દીધી છે? જો જમ્મુ કાશ્મીરની વાત કરવામાં આવે, જમ્મુ કાશ્મીરનું રાજકારણ આખા દેશથી તદ્દન વિપરીત ચાલે છે, ત્યાંના ગણિત છે આખા જ જુદા છે. આ જમ્મુ કાશ્મીરના ગણિતને ધ્યાનમાં રાખીને શું ત્યાં પણ ઉમેદવારોની પસંદગીમાં કોઈ ચૂક રહી ગઈ, કોઈ ખામી રહી ગઈ? આ ઉમેદવારની પસંદગીમાં ચૂક રહી કોઈ એવી વાત લગભગ ક્યારે? ઘણી વખત અસંતોષ એ સવાલ આવે છે દરેક વખતે, પણ દરેક ઉમેદવાર પોતાની કોન્સ્ટિટ્યુઅન્સીમાં કામ કરતો હોય છે. પણ જેમ રુઝાને કીધું ને કે સમ પોઈન્ટ ઓફ ટાઈમ પીપલ વોન્ટ ચેન્જ, એટલે એન્ટી ઇન્કમ્બન્સી પણ આવતી હોય છે. અત્યારે કોંગ્રેસ માટે દેશભરમાં તમે જોશો તો એક જાતનો રોષ ઠોકી બેસાડવામાં આવ્યો છે. કેટલા બે વર્ષથી તમે જોતા હશો બોલ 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 કરીને, અને તમે આજે બી જોશો જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસ પણ આ વસ્તુ કરી શકે, ના કરી શકે, પણ કોંગ્રેસના કલ્ચરમાં નથી આ. અને એમણે જે જમ્મુ કાશ્મીરમાં બાપ બેટી, ઝારખંડમાં જાય તો બાપ દીકરો, ને આ બધી ભાષાનું સ્તર પણ જે નીચે આવી ગયું, એટલે પ્રજાએ પણ એ લઈ લીધું છે ફોર ચેન્જ. એટલે પ્રજા હવે ઝંખે છે કે જે તમે આટલું બધું કીધું છે તો તમે એ સ્વપ્ન અમારે સાકાર કરશો. એટલે પ્રજાને એમ છે કે કાલ સવારે પેટ્રોલનો ભાવ એકદમ અડધા થઈ જશે, મોંઘવારી ઓછી થઈ જશે, જે 72 રૂપિયા મગની મોગર 5 કિલો જે તમે લાવતા હો કે 2 કિલો એ અચાનક 30 રૂપિયા થઈ જશે. પણ પ્રજાને સમજતા થોડો વખત લાગશે. એ ચેન્જ જે ઝંખી રહી છે અને જે પ્રોમિસ આપવામાં આવી છે, એ પ્રોમિસ નહીં થાય તો પ્રજા એમનું મંતવ્ય બદલશે. પણ ઉમેદવારમાં કચાશ રહી ગઈ છે, પસંદગીમાં કે આ જે છે, એ બધા ઘણા બધા ફેક્ટર્સ છે જે રિઝલ્ટ આવે પછી એનાલિસિસ માંગી લેતા હોય છે, કપલ્ડ વિથ લોકલ ઇશ્યુઝ કે આ પાર્ટી આવશે તો આ લોકલ ઇશ્યુને કેવી રીતે હેન્ડલ કરશે. અમીબેન, હું આપને પૂછવા માંગીશ કે જે રીતે અનેક રાજ્યોમાં વિધાનસભા ચૂંટણી યોજાઈ, લોકસભા ચૂંટણીના પરિણામ આવ્યા, ઘણો સમય વીતી ચૂક્યો છે, આ સમય દરમિયાન આપ જે એનાલિસિસની વાત કરી રહ્યા છો કે પરિણામો પછી કોંગ્રેસ પાર્ટી કરતી હોય છે, તો હજુ સુધી 6 મહિનાના સમયગાળામાં શું કોઈ પણ એક્શન ન લઈ શકાય? ના, પાર્ટી પોતાની રીતે એનાલિસિસ ડેફિનેટલી કરતી હોય છે, અને એ એનાલિસિસ કરીને 6 મહિનામાં કંઈ તાત્કાલિક તમે એનું કંઈક ગ્રેટ રિઝલ્ટ તમે ના લાવી શકો.